નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GujjaGlish ચેનલમાં ફરીથી આપ સર્વેનું સ્વાગત છે. તો હવે અગાઉના લેક્ચરોની અંદર આપણે નોન વિશે ઘણી બધી ચર્ચા કરી લીધેલી છે. હવે થોડું સ્પીડમાં જઈશું અહીંયા. બરાબર, થોડું સ્પીડમાં એટલે કે થોડું ડીપમાં જોઈ લઈશું એકવાર ફરીથી કે પ્રોપર નાઉન છે. તો પ્રોપર નાઉન ડેફિનેશન જોઈશું અહીંયા. પ્રોપર નાઉન is the name of some particular person, place, thing or animal. ઓકે, એનિમલ વિશે મેં તમને પહેલા શરૂઆતના લેક્ચરોમાં પણ ચર્ચા કરી હતી કે એનિમલના નામ પણ એ પ્રોપર નાઉનમાં આવે છે, પણ એ કયા પ્રકારના હોય હું તમને અત્યારે સમજાવું છું અહીંયા. તો હવે બહુ ડીપમાં નહીં જઈએ તો તમને ખ્યાલ જ છે. પર્સન તો રામ છે, ઓકે, આશા છે, વિરાટ કોહલી છે, એ બધા છે. પ્લેસની ચર્ચા હોય તો ઇન્ડિયા છે, એવી રીતે તો જોઈ લઈશું અહીંયા. તો પ્રોપર નાઉનની અંદર શું આવશે? તો વ્યક્તિઓના નામ. બરાબર, અત્યારે જ આપણે ચર્ચા કરી છે. ઓકે, ગીતા છે, રમેશ છે. શહેરોના નામ છે તો દિલ્હી છે, બોમ્બે છે, ઓકે, એ રીતે અહેમદાબાદ છે. મહિના છે તો માર્ચ છે, એપ્રિલ છે, એટસેટ્રા. બીજા તો તમને બધાને ખ્યાલ જ છે. દિવસોના નામ છે સન્ડે છે, મંડે છે, ટ્યુઝડે છે, વેડનેસડે છે. નદીઓના નામ તો ગંગા છે, યમુના છે, બ્રહ્મપુત્રા છે, ઓકે, નર્મદા છે. આ તમામ નામો એ બધા પ્રોપર નાઉન જ છે. ઐતિહાસિક સ્થળોનું નામ તો તાજમહલ છે, રેડ ફોર્ટ છે, કુતુબ મિનાર છે. આ તમામ જે છે એ બધા ઐતિહાસિક સ્થળોના નામ જેટલા પણ છે એ બધા પ્રોપર નાઉન છે. ખાડીઓના નામ છે, બે ઓફ બેંગાલ છે, ઓકે. એવી રીતે પર્વતમાળા અથવા પર્વત શૃંખલાઓના નામ છે, હિમાલય છે, વિંધ્યાચલ છે, અરવલી છે. એ તમામ જે વસ્તુ છે એ બધું એ પ્રોપર નાઉન છે. ધાર્મિક પુસ્તકોનું નામ તો રામાયણ છે, ગીતા છે, મહાભારત છે, ઓકે. એ તમામ નામો એ બધા પણ એ પ્રોપર નાઉન જ છે. રાજ્યોના નામ તો હરિયાણા છે, પંજાબ છે, ગુજરાત છે. એ તમામ એ પ્રોપર નાઉન છે. દેશોના નામ તો ઇન્ડિયા છે, પાકિસ્તાન છે. એ તમામ દેશોના નામ પણ એ બધા જ એ પ્રોપર નાઉનની અંદર આવશે. ઠીક છે, તો તમે બધા હવે સમજી ગયા છો ને? તો હવે આગળ વધીશું. ચલો, હવે અત્યારે જ વાત કરી કે એનિમલ વિશે મેં હમણાં ચર્ચા કરી. તો એનિમલ જે છે ને, તો એનિમલની અંદર કેવું હોય કે જ્યારે તમે ડોગ કહો છો ને ત્યારે એ કોમન છે, કાઉ કહો છો ત્યારે કોમન છે, હોર્સ કહો છો ત્યારે કોમન છે. પરંતુ જ્યારે ડોગનું નામ તમે ટોમી નાખી દો છો તો ટોમી નામ છે એ પ્રોપર થઈ જાય. ઓકે, કાઉનું નામ તમે નંદિની કરી દો તો નંદિની છે એ પ્રોપર થઈ જાય. હોર્સનું નામ જ્યારે ચેતક કરી દઈએ ત્યારે એ હોર્સ એ જે છે ને એનું નામ બી પ્રોપર થઈ જાય. ઓકે, પછી આપણે ટોમીથી વાક્યની શરૂઆત થાય છે. ત્યાં પછી ટોમી ડોગ લખો કે ટોમી લખો તો પણ ચાલે. તો હવે જોઈ લઈશું આગળ. તો પ્રોપર નાઉન is always be used with capital first letter. ઓકે, હંમેશા એ કેપિટલ લેટરમાં લખાય છે. જો ટોમી તો ટી કેપિટલ, એન કેપિટલ, યા ડી કેપિટલ. સોરી, આ તો કોમન નાઉન છે. બાકી અહીંયા તમે સમજી ગયા છો કે કેપિટલ લેટરથી એ વાક્યની શરૂઆત થતી હોય છે. ઓકે, તો આગળ જઈશું હવે. પ્રોપર નાઉન is always used as singular and take singular verb. ઓકે, પ્રોપર નાઉન હંમેશા કેવું હોય છે? એક વચનમાં હોય છે અને એ અહીંયા સિંગ્યુલર વર્બ હંમેશા લેતું હોય છે. ઓકે, પ્લુરલ પણ લે છે જ્યારે પણ આપણે નાઉન હોય એને બહુવચન કરીએ ત્યારે. ઓકે, કેવી રીતે થાય ને એ એક વચનમાંથી બહુવચનના નિયમો આપણે જોવાના જ છે પાછળ. બરાબર, ત્યારે આપણે બધું સમજી લઈશું ડીપમાં. હવે શું કહે છે? નોર્મલી આર્ટિકલ ઇઝ નોટ યુઝડ બિફોર પ્રોપર નાઉન. ઓકે, એમાં 90%, 10% રહી ગયા. એ 10% આપણે સમજવાના છે જ્યારે પણ આપણે આર્ટિકલ નામનો ટોપિક જ્યારે લઈશું ત્યારે. તો ઉપર છેલ્લી માહિતી આપી દો અત્યારે આર્ટિકલ વિશેની. તો ધનો યુઝ ક્યારે થાય છે એની ચર્ચા છે અહીંયા. તો નેમ ઓફ રિવર્સ, નદીઓના નામની આગળ. ઓકે, એના પછી નેમ ઓફ માઉન્ટેન્સ. ઓકે, માઉન્ટેન્સમાં પણ જોવાનું છે કે પર્વત શૃંખલાઓ હોવી જોઈએ. ઓકે, પછી આપણા ઘરની બાજુમાં એક નાનો ડુંગર હોય ને એના પછી આપણે ધ નહીં લગાડવાનું. ઓકે, ચાલો. હિસ્ટોરિકલ બિલ્ડિંગ, ઐતિહાસિક જે સ્થળો છે તમામ નામોની આગળ આર્ટિકલ ધ લાગે છે. રિલિજિયસ બુક આપણે આગળ ચર્ચા કરી એમાં પણ ધ લાગશે. પોલિટિકલ પાર્ટીઝમાં પણ ધ લાગશે. કોન્સેપ્ટ ક્લિયર? બરાબર, જઈશું હવે આગળ. તો આ પ્રોપર નાઉન વિશે તમે બધા સમજી જ ગયા છો. હવે કોમન નાઉન વિશે ફરીથી એકવાર જોઈ લઈશું. તો શું કહે છે? ઇટ શોઝ કાસ્ટ એન્ડ ક્લાસીસ. ઓકે, એ શું દર્શાવે છે? હંમેશા એ આખી જાતિનું વર્ણન કરે છે. બરાબર, હવે પ્રોપર નાઉનમાંથી જ કોમન બને છે એ પણ મેં તમને સમજાવેલું જ છે. ઓકે, રામ હોય તો બોય છે, છોકરો છે. સીતા છે તો ગર્લ છે, એવી રીતે. ઓકે, અને જ્યારે રામ સીતા બધા ભેગા હોય ત્યારે શું થઈ જાય? સ્ટુડન્ટ થઈ જાય. એવી રીતે બધા પ્લેયરો ભેગા થઈ જાય. ઓકે, વિરાટ કોહલી છે તો પ્લેયર છે. એવી રીતે પ્લેસ છે, કાઉ છે, મોબાઈલ છે, ટેબલ છે, રિંગ છે. આ બધા છે કોમન નાઉન. કોન્સેપ્ટ ક્લિયર?
ચલો તો શું કહે છે આ બધું એક્ઝામ્પલ છે, જસ્ટ સમજી લઈએ. તો ધ ગીતા ઇઝ અ હોલી બુક. ઓકે, બીજું છે ધ ગંગા ઇઝ અ રિવર ઓફ ધી નોર્થ. એવી રીતે મહેસાણા ઇઝ અ બ્યુટીફુલ સિટી. રામ ઇઝ અ ગુડ બોય. તો સીતા ઇઝ અ ચાર્મિંગ ગર્લ. ઓકે, તો ગીતા એ તો પ્રોપર છે, ગંગા એ પણ પ્રોપર છે, મહેસાણા પણ પ્રોપર છે, રામ પણ પ્રોપર છે, સીતા પણ પ્રોપર છે. ઓકે, બુક છે કોમન છે, રિવર કોમન છે, સિટી કોમન છે, બોય કોમન છે, ગર્લ કોમન છે. તો બહુ તમને હવે સમજાવવાની જરૂર નહીં પડે, બધા સમજી જ ગયા છો. હવે જસ્ટ સમજવાનું છે કે કેટલીક વાર પ્રોપર નાઉન હોય ને, એ પ્રોપર નાઉન ની આગળ આર્ટિકલ ધ લગાડવાથી તે કોમન નાઉન બની જાય છે. એ પણ વસ્તુ યાદ રાખવાની છે. ઓકે, તો અહીંયા આ પ્રોપર છે. કાલિદાસ કોણ છે? આ તો પ્રોપર છે. હવે અહીંયા જુઓ, અહીંયા પાછું ધ લગાડવાથી ધ લાગે છે, આ છે શેક્સપિયર. તો વિલિયમ શેક્સપિયરની અહીંયા ચર્ચા છે. ઓકે, અહીંયા શું કહે છે? તો કાલિદાસ ઇઝ ધ શેક્સપિયર ઓફ ઇન્ડિયા. કાલિદાસની કમ્પેરિઝન કરવામાં આવી છે શેક્સપિયર સાથે. ઓકે, વિલિયમ શેક્સપિયર એ તમને પહેલા પણ લેક્ચરોમાં વાત કરેલી છે. ઓકે, રોમિયો જુલિયટ નામનું તમે નામ સાંભળ્યું હશે, રોમિયો જુલિયટ વિશે પણ સાંભળ્યું હશે. ઓકે, એના બધા કાર્ય જે છે ને, એ બધી રચનાઓ છે, એ બધી વિલિયમ શેક્સપિયરની છે. ઓકે, તો શું કહે છે અહીંયા? તો કાલિદાસ. હવે ધ લગાડવાથી હવે આ પ્રોપર છે, પણ આ શું થઈ ગયું? તો આ કોમન થઈ ગયું. આ વસ્તુ યાદ રાખવાની છે તમારે. નામ છે, પરંતુ અહીંયા કોમન નામ સમજીને તમારે ચાલવાનું છે. ઓકે, અહીંયા ઉપર ડેફિનેશન સમજી લો. કેટલીક વાર પ્રોપર નાઉનની આગળ આર્ટિકલ ધ લગાડવાથી તે કોમન નાઉન બની જાય છે. તો ધ લાગી ગયો તો થઈ ગયું કોમન. એવી રીતે ધ લાગી ગયો તો પેરિસ છે, તો પેરિસ શું થઈ ગયું? એ કોમન થઈ ગયું. ઓકે, કોન્સેપ્ટ ક્લિયર? તો ચંડીગઢ છે એ પ્રોપર થઈ ગયું. ઇન્ડિયા એ પણ પ્રોપર થઈ ગયું. તો ધ ક્યાં લાગે છે? તો પેરિસની આગળ. તો ધ પેરિસની આગળ લાગે એટલા માટે આ શું થઈ ગયું? કોમન થઈ ગયું. ઠીક છે? તો ચંડીગઢ ઇઝ ધ પેરિસ ઓફ ઇન્ડિયા. ઠીક છે ને? હા, એ નથી પણ એના જેવું છે એવું કહેવા માંગે છે અહીંયા. બધા વાક્ય શું કહેવા માંગે છે? એ નથી પણ એના જેવી એનામાં ક્વોલિટી છે એવું કહેવા માંગે છે. ચલો નેક્સ્ટ સ્લાઇડ ઉપર જઈશું. આપણે ફટાફટ જોઈ લઈશું એકવાર. ચલો હવે ફરીથી શું કહે છે? ડેફિનેશન જોઈશું આપણે કે શું કહે છે હવે? જ્યારે કોઈ એક વ્યક્તિ આખી જાતિ અથવા તો કોઈ એક વ્યક્તિનો નિર્દેશ કરતી હોય ત્યારે તે પ્રોપર નાઉન કોમન નાઉન બની જાય છે. ઓકે, જ્યારે કોઈ એક વ્યક્તિ, ધ્યાન આપજો, હી ઇઝ ધ રુસ્તમ ઓફ હિઝ ક્લાસ. હી એટલે કે તે, ઇઝ ધ રુસ્તમ એ રુસ્તમ છે, ઓફ હિઝ ક્લાસ એ ક્લાસમાં એ પોતે કોણ છે? રુસ્તમ છે. ધ્યાન આપો. તો શું કહે છે અહીંયા? જ્યારે કોઈ એક વ્યક્તિ આખી જાતિ અથવા તો કોઈ એક વ્યક્તિનો નિર્દેશ કરતી હોય તો હી એ પોતે રુસ્તમ નથી પણ એ રુસ્તમ જેવો છે એવું કહેવા માંગે છે. ઓકે, તો આ રુસ્તમ શું થઈ ગયું? તો આ કોમન થઈ ગયું. કોન્સેપ્ટ ક્લિયર? ચલો શું કહે છે? ધેર આર 5 રામ ઇન માય ક્લાસ. ઓકે, તો મારા ક્લાસની અંદર 5 રામ છે. તો અહીંયા શું કહ્યું છે? તો જ્યારે કોઈ એક વ્યક્તિ આખી જાતિ, એક જ વ્યક્તિ તો રામ છે, આખી જાતિ અથવા તો કોઈ એક વ્યક્તિ, એનો મતલબ કે કોઈ એક વ્યક્તિ એટલે કે અહીંયા રુસ્તમની ઉપરની ચર્ચા છે, નિર્દેશ કરતી હોય ત્યારે એ તે પ્રોપર નાઉન એ કોમન નાઉન બની જાય છે. કોન્સેપ્ટ ક્લિયર? સમજી ગયા છો બધા? તો આ રામ શું છે? કોમન થઈ ગયું. ઠીક છે? પ્રોપર નાઉન હંમેશા શરૂઆતમાં જ આવે છે એવું તમારે સમજીને ચાલવાનું છે. ચલો આગળ જઈશું હવે. તો જુઓ અહીંયા પ્રોપર, મટીરિયલ અને એબ્સ્ટ્રેક્ટ નાઉન. ઠીક છે? મોટે ભાગે એક વચનમાં આવે છે, પરંતુ જ્યારે તેનો ઉપયોગ બહુવચનમાં થાય ત્યારે તે કોમન નાઉન બની જાય છે. ઓકે, કેવી રીતે સમજાવો છો અહીંયા? તો સીતા તો શું છે? એ પ્રોપર નાઉન જ છે. વોઝ ધ વાઇફ ઓફ રામ. ઓકે, તો અહીંયા શું કહેવા માંગે છે? તો સીતા વોઝ ધ વાઇફ ઓફ રામ. તો સીતા અને રામ આ પ્રોપર નાઉન છે. એવી રીતે ઓલ ધ લેડીઝ ઓફ ઇન્ડિયા આર નોટ સીતા. તો કોમન નાઉન થઈ ગયું. કેવું થઈ ગયું? સીતા એ કોમન નાઉન થઈ ગયું. આયરન ઇઝ અ હાર્ડ મેટલ. મટીરિયલ નાઉન છે ને. ઓકે, તો આયરન જે છે શું કહે છે? ઇઝ અ હાર્ડ મેટલ. પણ હવે મટીરિયલનું કોમન ક્યારે થયું? જો અહીંયા આ પ્રોપર હતું ને, તો પ્રોપરનું કોમન અહીંયા થઈ ગયું. ઠીક છે? સીતા અહીંયા કોમન થઈ ગયું પણ અહીંયા પ્રોપર જ છે. એ રીતે આયરન છે, અહીંયા કેવું છે? આ નાઉન કેવું છે? તો મટીરિયલ નાઉન છે, પણ એનું કોમન જ્યારે ક્યારે થયું? તો અહીંયા પાછળ થયું.
વેર આર ધ આયરન્સ. ઓકે, તો કોમન નાઉન. એવી રીતે એબ્સ્ટ્રેક્ટ નાઉન છે તો આઈ લોસ્ટ માય આઈસાઇટ. આઈ લોસ્ટ માય આઈસાઇટ, તો ધોધ સાઇટ. આ સાઇટ કેવું થઈ ગયું? આ કોમન થઈ ગયું. આર વોટ સિંગ. ઉપર ડેફિનેશન પ્રમાણે શું કહેવા માંગે છે? મોટે ભાગે એક વચનમાં આવે છે, પરંતુ જ્યારે તેનો ઉપયોગ બહુવચનમાં થાય, ઓકે, જ્યારે બહુવચનમાં થાય ત્યારે તે કોમન નાઉન બની જાય છે. ઠીક છે. જો અહીંયા આયરન્સ થઈ ગયું, ઠીક છે, અહીંયા સાઇટ્સ થઈ ગયું, બહુવચન થઈ ગયું ને. એવી રીતે ઓલ ધ લેડીઝ, અહીંયા બહુવચન જ છે. કોન્સેપ્ટ ક્લિયર? તમે સમજી ગયા છો? તો હવે આગળ વધીએ. ચલો હવે કલેક્ટિવ નાઉન વિશે થોડું ડીપમાં જવાનું છે, કેમ કે આ થોડું કન્ફ્યુઝન વાળો ટોપિક છે, કલેક્ટિવ નાઉન વાળો. બરાબર, થોડું સમજી લઈએ એને. શું કહે છે અહીંયા કલેક્ટિવ નાઉનની અંદર? તો નાઉન ધેટ શોઝ કલેક્શન ઇઝ કોલ્ડ કલેક્ટિવ નાઉન. જે કલેક્શન દર્શાવે છે. ઓકે, તો અ પ્લસ ઓફ બોયઝ, અ ક્લાસ, ઓકે, બેબી ઓફ ગર્લ્સ, ટીમ, આર્મી, કેટલ, સ્ટાફ, આ બધા કલેક્ટિવ નાઉન છે. એ કલેક્શન એ જૂથ દર્શાવે છે, એક ઝુંડ દર્શાવે છે, ઓકે, સમૂહ દર્શાવે છે, એવું કહી શકાય. તમને પહેલા પણ વાત કરી, જ્યારે મીન્સ કે બાળકો જ્યારે બોયઝ ભેગા થાય, ઓકે, બોય ભેગા થાય ત્યારે એને પ્લસ ઓફ બોયઝ કહેવાય. જ્યારે છોકરીઓ ભેગી થાય તો અ બેબી ઓફ ગર્લ્સ કહેવાય. ઓકે ને. જ્યારે આખો ક્લાસ સ્ટુડન્ટ્સ જ્યારે ભેગા થઈ જાય ત્યારે ક્લાસ થઈ જાય. તો આ રીતનું આપણે જોવાનું છે. એવી રીતે હવે જોઈશું અહીંયા. તો શું કહે છે અહીંયા રૂલ્સની અંદર જોઈશું. એ આર્ટિકલ એ પ્લસ કલેક્ટિવ વર્ડ પ્લસ ઓફ પ્લસ નાઉન, પણ કેવું? પ્લુરલ. તો એની સાથે વર્બ કેવું આવશે? સિંગ્યુલર અને અધર વર્ડ. ઓકે, નીચે જુઓ અહીંયા આર્ટિકલ એ ગ્રુપ, કલેક્ટિવ વર્ડ શું આવ્યો છે અહીંયા? જો અહીંયા ગ્રુપ, ઓકે, પછી ઓફ આવ્યું છે, નાઉન છે કેવું છે? બોયઝ, બહુવચનમાં છે. હવે અહીંયા વર્બ કેવું લાગશે? તો ઇઝ. કોન્સેપ્ટ ક્લિયર? ઇઝ કમિંગ. સમજી ગયા છો? નીચેનું એક્ઝામ્પલ જો અહીંયા, તો આર છે. આર છે ને એ નહીં આવે. બે એક્ઝામ્પલ સેમ જ છે, તો શું આવશે? ફક્ત ઇઝ જ આવશે. ઓકે, કલેક્ટિવ નાઉનનું જ્યારે આપણે આ કાઉન્ટેબલ નાઉન હોય અને કાઉન્ટેબલ નાઉનના સિંગ્યુલરમાંથી પ્લુરલ કેવી રીતે બને છે ને એ પણ આપણે જોવાનું જ છે. અ ગ્રુપ ઓફ બોયઝ આર કમિંગ, એ નહીં આવે. અ ગ્રુપ ઓફ બોય ઇઝ કમિંગ. હવે અહીંયા બોય છે તો બોય તો આવે જ નહીં, કેમ કે અહીંયા નામ કેવું હોવું જોઈએ? ડેફિનેશન પ્રમાણે જુઓ, અહીંયા પ્લુરલ હોવું જોઈએ, બહુવચન હોવું જોઈએ. ઓકે, તો બોયમાં એક પ્રોબ્લેમ છે. આ પણ વાક્ય કેવું છે? ખોટું છે. અધર મેમ્બરની અંદર જોઈ લો. અ કમિટી ઓફ મેમ્બર્સ, એ હર્ડ ઓફ કેટલ, અ બેબી ઓફ ગર્લ્સ, અ ગેલેક્સી ઓફ સ્ટાર્સ. બરાબર, ઉપર જે છે ને એ રીતના એક્ઝામ્પલ અહીંયા પણ આપેલા છે. ઓકે, આવું પણ આવી શકે છે. આર્ટિકલ એ છે, કલેક્ટિવ વર્ડ છે, ઓફ છે, અહીંયા શું છે? નાઉન કેવું છે? બહુવચન. એ છે, હર્ડ એ કલેક્ટિવ વર્ડ છે, ઓફ છે, કેટલ. આ કેટલ છે ને એ પણ કેવું છે? બહુવચન છે. એવી રીતે. ઓકે, બધા સમજી ગયા છો હવે? તો તમે આગળ વધી. હવે ચલો હવે કલેક્ટિવમાં થોડું ડીપમાં જઈશું. હવે જુઓ અહીંયા, તો કલેક્ટિવ નાઉનની અંદર તો કેટલાક જેનરિક અનકાઉન્ટેબલ નાઉન આવે છે. બરાબર, સમજાવું છું અત્યારે હમણાં જ. તો જેનરિક અનકાઉન્ટેબલ નાઉન મેડ અપ ઓફ ડિફરન્ટ થિંગ્સ, કે જે અલગ અલગ વસ્તુમાંથી બનતા હોય છે. બાય બર્થ સિંગ્યુલર, એ જન્મજાત જ કેવો હોય છે? એક વચનમાં હોય છે. સિંગ્યુલર વર્બ અને સિંગ્યુલર, એ હંમેશા સિંગ્યુલર હોય, તો વર્બ એની સાથે સિંગ્યુલર આવે. એને કોઈ દિવસ એસ લાગતા નથી. ઓકે, એની સાથે એનો યુઝ કરવાનો નથી. ફર્નિચર છે, સિનરી છે, ક્રોકરી છે. બરાબર, આનો ડીપમાં તમારે જોવું હોય તો લેક્ચર નંબર 5 ની અંદર તમે જોઈ શકો છો. મેં તમને ડીપમાં સમજાવેલું છે અનકાઉન્ટેબલ નાઉન વિશે. ઓકે, હવે અહીંયા ગ્રુપ કાઉન્ટેબલ નાઉનની વાત છે. અહીંયા સમૂહની વાત છે. તો મેડ બાય સેમ કાઇન્ડ ઓફ થિંગ. બરાબર, પછી બાય બર્થ પ્લુરલ, એ હંમેશા બહુવચન જ હોય છે. એ પોતે બહુવચન હોય તો વર્બ પણ કેવું આવે છે? બહુવચન આવે છે. એની સાથે કોઈ દિવસ એસ લગાડવાના નથી. તો પીપલ છે તો પીપલ એવું જેવું પણ બહુવચન છે. પીપલ્સ નથી કરવાનું. પોલીસનું પોલીસ જ રાખવાનું છે. કેટલનું કેટલ રાખવાનું છે. અહીંયા કેવલરીનું કેવલરી રાખવાનું છે. ઓકે, તો તમે બધા સમજી જ ગયા છો હવે? તો હવે આગળ વધીશું. અહીંયા મેન કન્ફ્યુઝન છે કે ડિસ્ટ્રીબ્યુટિવ કાઉન્ટેબલ જે નાઉન છે, કલેક્ટિવ નાઉન છે, એની અંદર તમારે જોવાનું છે કે અહીંયા શું છે. એમાં ડિસ્ટ્રીબ્યુટિવમાં શું આવે? તો જ્યુરી આવે, સોસાયટી આવે, ક્રાઉડ આવે, ગવર્મેન્ટ આવે, પાર્લામેન્ટ આવે, ક્લબ આવે, બોર્ડ આવે, ટીમ આવે, પબ્લિક આવે, ગેંગ આવે, કમિટી આવે, મોબ આવે,
ઓપોઝિશન જે પાર્ટીની ચર્ચા છે એની વાત છે, યુનિયન છે, કમ્યુનિટી છે, એ બધા ધ્યાન આપો. શેમાં આવશે? તો ડિસ્ટ્રીબ્યુટિવ કલેક્ટિવ નાઉનની અંદર. હવે આમાં કેમ જોવાનું છે? કેમ કે હવે આ બધા નામ છે ને, હવે જ્યુરી હોય તો જ્યુરી તો જે જજનો સમૂહ હોય, 5 જજની જે બેન્ચ હોય એને જ્યુરી કહેવાય. હવે એનો એક વિચાર પણ હોઈ શકે છે અને અલગ અલગ વિચાર પણ હોઈ શકે છે. ઓકે, એનો મતલબ કે આ બધા જે નીચે નામ આપ્યા છે ને એના કોઈ એક મત હોઈ શકે અથવા તો એના 2 મત પણ હોઈ શકે. ઓકે, એનો મતલબ કે એક મત હોય ને તો એને એક વચન કહેવાય. જુઓ, ધ્યાન આપો. વન થોટ એટલે કે દરેકનો જો એક જ મત હોય, જો જ્યુરીની બેન્ચ હોય ને એક જ મત થઈ જાય તો એને એક વચનમાં લખવાનું છે. એવી રીતે સમટાઈમ્સ દે હેવ ધેર ડિફરન્ટ થોટ, અને કેટલીક વાર એમના અલગ અલગ વિચારો પણ હોઈ શકે છે, ત્યારે એ પ્લુરલ થઈ જાય છે. બરાબર, આ તમને ચલો સમજાવું છું એક્ઝામ્પલ દ્વારા. ચલો જોઈ લો અહીંયા. જો શું કે છે અહીંયા, તો ધ કેટલ્સ. હવે તો કેટલ્સ તો આવશે જ નહીં, તો વાક્ય કેવું છે? ખોટું છે. ઓકે, એસ કે એસ આપણે લગાડવાનું નથી, હમણાં જ જોયું ને આપણે. ઓકે, તો કેટલ સાથે ઈ જ નહીં આવી, કેમ કે કેટલ પોતે એ પ્લુરલ છે, તો આ પણ વાક્ય ખોટું છે. તો ધ કેટલ આર ગ્રેઝિંગ ઇન ધ ફિલ્ડ, આ વાક્ય એકદમ સાચું છે. બરાબર, આગળનું એક્ઝામ્પલ જે છે ને એના આધારે આપણે જોઈ લેવાનું છે. હવે જુઓ અહીંયા, ધ પાર્લામેન્ટ વોઝ યુનાઇટેડ. પણ યુનાઇટેડનો મતલબ શું થાય? એક મત હોવો. ડિવાઇડેડ એટલે અલગ અલગ. ઓકે, 2 મત હોવા એવું કહી શકાય. અહીંયા પણ ડિવાઇડેડ છે. ચલો હવે તમને સમજાવો. અહીંયા ધ પાર્લામેન્ટ વોઝ યુનાઇટેડ ઓવર ધ કાશ્મીર ઇસ્યુ. હવે અહીંયા પાર્લામેન્ટ છે એ યુનાઇટેડ થઈ ગઈ ઓવર ધ કાશ્મીર ઇસ્યુ. ઓકે, જે કાશ્મીરનો જે મુદ્દો છે ને એમાં બધાનો એક મત થઈ ગયો, એટલા માટે અહીંયા વોઝ આવ્યું છે. ઓકે, બધાનો એક મત જ છે, યુનાઇટેડ છે, એટલા માટે વોઝ. મેં તમને અત્યારે જ વાત કરી, કેમ કે એમના વિચારો એકમત હોય અને અલગ અલગ પણ હોઈ શકે છે. ઓકે, જ્યારે અલગ મત હોય ને, બધાનો અલગ અલગ મત હોય, ત્યારે એ પ્લુરલમાં જતું રહે, બહુવચન થઈ જાય. ઓકે, તો આ વાક્ય વિધાન એકદમ સાચું છે. ધ પાર્લામેન્ટ વોઝ હવે ડિવાઇડેડ. હવે બધાના મત અલગ અલગ થઈ ગયા, એનો મતલબ શું થયો? તો બહુવચન હોવું જોઈએ. અહીંયા વોઝ ના આવે, અહીંયા વેર આવી. કોન્સેપ્ટ ક્લિયર? તો આ વાક્ય કેવું છે? ખોટું છે. ધ પાર્લામેન્ટ વેર ડિવાઇડેડ ઓવર ધ કાશ્મીર ઇસ્યુ. હવે વેર ડિવાઇડેડ કીધું છે, તો કે સાચું જ છે કે ડિવાઈડ થયા, એનો મતલબ બધાનો મત કેવો થયો? અલગ અલગ થઈ ગયો. તો અલગ અલગ મતમાં કેવું આવશે? બહુવચન આવશે, તો વેર. એવી રીતે ધ ફર્નિચર આર. હવે ફર્નિચર એ તમને હાલ જ વાત કરી, બરાબર, કે જન્મજાત સિંગ્યુલર છે, તો આર તો આપશે જ નહીં, એટલે વાક્ય ખોટું છે. તો ઈઝ આવે. શું આવે? ઈઝ આવે, તો વાક્ય આ રાઈટ છે. પોલીસ, તો પોલીસ તો પાછું મેં હમણાં જ વાત કરી બહુવચનમાં આવે, તો ઈઝ ના આવે. ઓકે, વાક્ય ખોટું છે. આર વાક્ય સાચું છે. ચલો, ધ સિનરીઝ. હવે સિનરીનું સિનરી જ રહે, સિનરીઝ કોઈ દિવસ ના થાય, એને એસકેએસ લગાડવાનો છે જ નહીં આપણે. ઓકે, તો આ વાક્ય વિધાન આખું કેવું છે? ખોટું છે. બરાબર, એના માટે લેક્ચર નંબર 5 તમે ડીપમાં જોશો ને તમને ખ્યાલ આવી જાય છે બધો જ. ચલો, ધ સિનરી. હવે આ સિનરી એકદમ સાચું છે. ઓફ કાશ્મીર ઇઝ પ્રેઝ વોર. રાઈટ. ઓકે, હવે જ્યુરી. હવે જો અહીંયા મેં તમને હમણાં જ ચર્ચા કરી, બરાબર, જજની વાત થતી ને એની વાત છે અહીંયા. તો ધ જ્યુરી હેઝ ડિસાઇડેડ ટુ સેન્ડ હિમ ટુ ધ જેલ. બરાબર, હવે એ લોકો જ્યુરીએ નક્કી કર્યું, જજો બધા ભેગા થઈને નક્કી કર્યું. શું નક્કી કર્યું? હવે બધાનો મત તો એક જ થઈ ગયો ને. શું નક્કી કર્યું? એને જેલ મોકલવા, એને તે વ્યક્તિને જેલમાં મોકલવાનું. તો બધા ભેગા થઈ ગયા તો એક જ મત થયો, એટલા માટે હેઝ તો ઓકે જ છે, રાઈટ જ છે. ઓકે, જ્યારે બધાનો મત અલગ અલગ હોત તો બહુવચન થઈ ગઈ હોત, પણ બધાનો મત એક જ છે, એટલા માટે આ વિધાન કેવું છે? સાચું છે. એવી રીતે લાસ્ટ એક્ઝામ્પલ, ધ જ્યુરી વોઝ ડિસસેટિસ્ફાઈડ. હવે જો અહીંયા ડિસસેટિસ્ફાઈડ નો મતલબ શું થશે? અસંતુષ્ટ. હવે જ્યુરી એટલે જજોની ટીમ છે, જે 5 લોકો, જે 5 બેચ આખી બેઠી હોય, 5 લોકો હોય, હવે જો ડિસસેટિસ્ફાઈડ થઈ જાય, એનો મતલબ કે બધાના પાછા મત અલગ અલગ થઈ ગયા ને, એનો મતલબ કે વોઝ ના આવે, તો અહીંયા વેર આવી. કોન્સેપ્ટ ક્લિયર? તો તમે બધા સમજી ગયા હશો, બરાબર, કે કેવી રીતે આપણે આના આન્સરો આપણે મૂકવાના હોય. બરાબર, ક્યારે વોઝ આવે, ક્યારે વેર આવે, ક્યારે ઈઝ આવે, ક્યારે આર આવે, એ રીતે. કોન્સેપ્ટ ક્લિયર? તો હવે પછીના લેક્ચર પછી આપણે જોઈશું. ઓકે, હવે જે મટીરિયલ નાઉન છે અને એબ્સ્ટ્રેક્ટ નાઉન છે એ લેક્ચર નંબર આપણે 7માં આપણે જોઈશું. ઓકે, થેન્ક યુ. આપ સર્વેનો આભાર. તમે બધા જ હવે સમજી ગયા છો, તો આ લેક્ચરને આપણે શેર કરશો અને તમારા મિત્રો સુધી આપ પહોંચાડશો, અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, થેન્ક યુ વેરી મચ.